Your attention please. On road છે આવી રહ્યા છે ટૂંક સમયમાં જ, પણ આપણી કોલેજની પરંપરા મુજબ શાહ અને કોમર્સ કોલેજ ચેતના અને રોમાંચની ક્ષણે આપ સ્વજનોને નતમસ્તકે આવકારવાનું અમને ચોક્કસ ગમશે જ. આપણી પરંપરા છે કે આપણા કાર્યક્રમની શુભ શરૂઆત આપણે પ્રભુ વંદનાથી જ કરીએ છીએ. પ્રાર્થના એ જગતનું ચાલક બળ છે, જીવન જીવવાની એક અમર સંજીવની છે, વ્યક્તિની આસ્થાનું પ્રેરક બળ છે. તો આજની આ મીટની શુભ શરૂઆત પ્રભુ વંદનાથી કરીશું. પ્રભુ વંદના કરાવશે યુવા વિભાગ બીની વિદ્યાર્થીની કુમારી તન્વી શાહ. કાર્યક્રમ તરફ આપણે આગળ વધીએ તો આપણી કોલેજનો એક સિદ્ધસ્તો છે નવીન જિલ્લો જાગૃત આપણે આવ્યા છે. ચોક્કસ કહેવાનું મન થાય કે ઘણા વર્ષો થયા હું આ નગરમાં આંખ મીચું છું. ઘણા વર્ષો થયા આ નગરમાં હું આંખ મીચું છું, છતાં જાગૃત તો લાગે છે કે અજાણ્યા ગામમાં આવ્યો છું. આચાર્ય શ્રી ડૉક્ટર જે નાયક સાહેબને આપ સ્વજનોને શબ્દ સુમનથી આવકારવા માટે નમ્ર વિનંતી છે.
આપણી કોલેજની પરંપરા મુજબ બરાબર 9:45 આપણે કાર્યક્રમની શરૂઆત કરી છે. આજના પ્રથમ સેશનના જે પ્રથમ વક્તા છે આદરણીય શ્રી પ્રસાદ ગંગાવકર સાહેબ, જેઓ એમડી એલકોમ ડોર કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ ના મેનેજિંગ ડિરેક્ટર તરીકે સેવા આપે છે. કોલેજના ઇતિહાસમાં સૌપ્રથમ વાર થઈ રહેલા આ પ્રકારના એકેડેમિક ઇન્ડસ્ટ્રી મીટ અને એકેડેમિક ઇન્ડસ્ટ્રી લિંકેજ ના કાર્યક્રમમાં આપ સૌનું સહર્ષ સ્વાગત છે. મને આનંદ છે કે આજના એક નવીન પ્રકારના કોલેજના ઇતિહાસમાં પ્રથમ વાર થઈ રહેલા આજના કાર્યક્રમમાં આ કોલેજના પૂર્વ આચાર્ય એનડી ગામી સાહેબ ઉપસ્થિત છે. આ કોલેજના પૂર્વ અધ્યાપક રાય સાહેબ ઉપસ્થિત છે. ભગીની સંસ્થાના તમામ આચાર્ય મિત્રો, દોલતભાઈ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર સાહેબ પંકજભાઈ દેસાઈ ઉપસ્થિત છે. ડીકેમ સાયન્સ કોલેજના આચાર્ય શ્રી વિકાસભાઈ દેસાઈ ઉપસ્થિત છે. લો કોલેજના આચાર્ય જેડી દેસાઈ સાહેબ ઉપસ્થિત છે. જેપી સ્ટોપ આર્ટ્સ કોલેજના આચાર્ય ઉટાણી સાહેબ ઉપસ્થિત છે. કોલવટી આર્ટ સાયન્સ કોમર્સ કોલેજના પૂર્વ આચાર્ય મહેન્દ્રભાઈ દેસાઈ સાહેબ ઉપસ્થિત છે. ડીકેમ સાયન્સ કોલેજના પૂર્વ અધ્યાપક પટેલ સાહેબ ઉપસ્થિત છે. મેનેજમેન્ટના સક્રિય સભ્ય વિનોદભાઈ પૃથ્વીવાલા સાહેબ ઉપસ્થિત છે. સાથે જ ભગીની સંસ્થાના અધ્યાપિકા અંગ્રેજી વિભાગના હેડ પ્રાધ્યાપિકા ભૈરવી દેસાઈ પણ ઉપસ્થિત છે. આ તમામ ઉપસ્થિત આદરણીય મિત્રોની હું હૃદયપૂર્વક નોંધ લઉં છું અને આવકારું છું. મિત્રો, મારે જે વાત કરવાની છે તે 11:30 આદરણીય કપૂરભાઈ વિલખિયા સાહેબ આવશે ત્યારે એમની હાજરીમાં વાત કરીશ. પણ થોડી પૂર્વ ભૂમિકા 3-4 મિનિટમાં, કારણ કે આજના પ્રથમ સેશનના જે વક્તા છે એમની વાત સાંભળવામાં આપની જેમ મને પણ રસ છે, એટલે 3-4 મિનિટ જે 10 વાગ્યા પહેલાની વચ્ચી છે એ 3-4 મિનિટનો ઉપયોગ કરીને આજના આ કાર્યક્રમની પૂર્વ ભૂમિકા આપની સમક્ષ રજૂ કરીશ. ગઈ વર્ષે આ કોલેજની અંદર દક્ષિણ ગુજરાતના અને ગુજરાતના આદરણીય કપૂરભાઈ વિલખિયા વાર્ષિક ઉત્સવમાં પધાર્યા હતા. આ હોલ ચિત્કાર ભરેલો હતો. લગભગ 2.5 કલાક જેટલો એ કાર્યક્રમ થયો અને એ કાર્યક્રમથી પ્રભાવિત થઈને મારી બાજુમાં બેઠા હતા કપૂરભાઈ વિલખિયા સાહેબે મને વાત કરી કે આટલા બધા ઇનામો આપો છો તો તમામ ઇનામો જેટલી રકમ થાય, કે અંદાજે 1 લાખ રૂપિયા થાય છે, એ તમામ ઇનામનો સ્પોન્સર કરજો. આવતા વખતે તમામ સ્પર્ધકોને, વિજેતાઓને મારા તરફથી જે કંઈ એમનું અભિવાદન કરવાનું હોય એ મારા તરફથી રહેશે. પણ સાથે જ એક બીજી જવાબદારી અમારા ઉપર એમણે વિનંતી કરી કે તમે એવું કંઈક કરો કે આજે આપણો વિદ્યાર્થી ફર્સ્ટ ક્લાસ ડિસ્ટિંક્શન સાથે બહાર પડે છે, ગ્રેજ્યુએટ થઈને પોસ્ટ ગ્રેજ્યુએટ થઈને બહાર પડે છે. બીજી બાજુ ઘણા બધા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ સાથે હું સંપર્કમાં છું. કપૂરભાઈ વિલખિયા કહે છે તો ઇન્ડસ્ટ્રીને જે પ્રકારનો મેન પાવર જોઈએ છે, જે પ્રકારના સ્કિલ માણસો જોઈએ છે એ મળતા નથી. સંસ્થા આપે છે એમને ફર્સ્ટ ક્લાસ ડિસ્ટિંક્શન, એમની રીતે બરાબર છે. ઇન્ડસ્ટ્રીની રિક્વાયરમેન્ટ છે તે પ્રમાણે એમને માણસો મળતા નથી. તો ક્યાંક કશું ખૂટે છે. એમણે કીધું 5 લાખ રૂપિયા સુધી ખર્ચ કરવા તૈયાર છું, પણ તમે ઇન્ડસ્ટ્રીના જુદા જુદા ઇન્ડસ્ટ્રીને બોલાવો અને બોલાવીને આ વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરો અને વાર્તાલાપ કરીને ઇન્ડસ્ટ્રી શું માગે છે વિદ્યાર્થીઓ પાસેથી, શું અપેક્ષા છે ઇન્ડસ્ટ્રીયલિસ્ટની, અને સાથે સાથે યુવાનોમાં ક્યાં આગળ ત્રુટી છે, ક્યાં આગળ ખામી છે, શું લેકિંગ છે અને એને પરિણામે એમને જોબ મળતી નથી. તો આવો એક વાર્તાલાપ રાખો કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ પોતાની બાજુ રજૂ કરે, વિદ્યાર્થીઓને પણ સમગ્ર દિવસ દરમિયાન જ્યાં આગળ બોલવો ત્યાં આગળ બોલવાની છૂટ છે. કે સાહેબ હું ડિસ્ટિંક્શન કંઈક પણ કે 2 દિવસ પહેલાં એક છોકરીનો ફોન આવ્યો કે સાહેબ ડિસ્ટિંક્શન સાથે હું એમકોમ થઈ, તમે કહ્યું કે મેં બીએડ પણ કર્યું, તમે કહ્યું મેં ટેટની પરીક્ષા પણ આપી, તમે કહ્યું હું એમફિલ પણ કરું છું, પણ હજી મને જોબ મળે છે તો 2,000-2,500 રૂપિયાની જોબ મળે છે. સાહેબ તમે મને બરાબર તૈયાર કરી છે, પણ હજી મારી દશા આ છે, 5 વર્ષે પણ મને 1,500-2,000થી વધારે જોબ મળતી નથી. શું ખૂટે છે? ત્યારે આ વિદ્યાર્થીઓની વેદના છે. આપણે તો બીકોમ અને એમકોમ ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ તૈયાર થાય છે આ કોલેજમાં, પણ મિત્રો એન્જિનિયર જે તૈયાર થાય છે એન્જિનિયરિંગ કોલેજમાં એની દશા પણ લગભગ આ જ છે. એમ કહેવાય છે, એક સર્વે એમ કહે છે કે આ દેશમાં જેટલા એન્જિનિયર્સ બહાર પડે છે
એ એન્જિનિયર્સમાં 10% ને સારી જોબ મળે છે અથવા ઇન્ડસ્ટ્રી જે રિક્વાયરમેન્ટ છે એ રિક્વાયરમેન્ટ મુજબ 10% એન્જિનિયર્સ તૈયાર થાય છે. તો એક બાજુ આ પરિસ્થિતિ છે. ઘણી વાર હું ક્લાસમાં પણ કહું છું કે આ દેશમાં બેકારી નથી. અમારા ઇકોનોમિક્સના પ્રોફેસરો શીખવે છે કે આ દેશમાં જબરજસ્ત બેકારી છે, બેકારોની સંખ્યા પુષ્કળ છે. હું કહું છું કે આ દેશમાં બેકારી નથી, અને હું જ્યારે જવાબદારીપૂર્વક કહું છું કે બેકારી નથી ત્યારે મારી પાસે કારણો છે. કારણ કે ઘણા બધા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ એવી બધી સંસ્થાના વડાઓ સાથે સંપર્કમાં છું. એમની આ ફરિયાદ છે કે અમને જે પ્રકારનું વિવાદન જોઈએ, જે પ્રકારના માણસો જોઈએ, તે પ્રકારના માણસો મળતા નથી. હું પોતે પણ એ તકલીફ અહીંયા આગળ મને પણ પડે છે કે જે પ્રકારના માણસો જોઈએ તે પ્રકારના માણસો મળતા નથી. ક્યાંક કંઈક ખૂટે છે, શું ખૂટે છે તેના માટે આજે આપણે મળ્યા છે. મિત્રો, મારી જે વાત છે 15-20 મિનિટમાં હું 11:30 વાગે આદરણીય કપૂરભાઈ બિલકિયા સાહેબ આવે છે, મેં હાજરીમાં કરીશ. અત્યારે આ સાહેબ જે કંકાવકર સાહેબ આવ્યા છે એમને મારે વધારે ટાઈમ આપવો છે, એમને સાંભળવા છે. તો ફરી એકવાર આપ સાહેબનું સ્વાગત કરું છું. તમામ સમક્ષ ઉપસ્થિત કરવું એ પહેલાં પ્રાધ્યાપક ડૉક્ટર દક્ષ ઠાકોરને વિનંતી છે કે આજના આ પ્રથમ સેશનના પરામર્શક બ્રહ્મશ્રી પ્રસાદ કંકાવકરજીને આપ સૌથી પરિચિત કરાવે. આપણી વચ્ચે આજે ઘણા મહાનુભાવો આખા દિવસ દરમિયાન ઉપસ્થિત રહેશે. પ્રથમ રિસોર્સ પર્સન તરીકે શ્રી પ્રસાદ કંકાવકર આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનો પરિચય કરાવતા હું આનંદની લાગણી અનુભવું છું. એવું એમડી અને સીઈઓ છે એન્કોમ ડોટ કોમ્યુનિકેશન પ્રાઇવેટ લિમિટેડ વલસાડ, જેનાથી આપ પરિચિત છો. એમણે એમનું સ્કૂલિંગ બરોડા અને વલસાડથી કર્યું છે. એઓ બેઝિકલી મિકેનિકલ એન્જિનિયરિંગ વલસાડ પોલિટેકનિક કોલેજમાંથી કર્યું છે. એમણે 3 યર્સનો જોબ એક્સપિરિયન્સ એમણે સ્ટડી પછી કર્યો છે અને ત્યાર પછી એઓ જર્મની ગયા. ત્યાં જઈને એમણે પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું ટ્રોપિકલ ટેકનોલોજીમાં અને જોબ કરતાં 5 જેટલા મેજર પ્રોજેક્ટમાં એમણે કામ કર્યું. રિસર્ચ આસિસ્ટન્ટ તરીકે કામ કર્યું, આસિસ્ટન્ટ ઇન રેડિયો સ્ટેશન એટ જર્મની ત્યાં પણ કામ કર્યું, અને પ્રોજેક્ટ આસિસ્ટન્ટ ઇન ઇન્ડિસિસ જર્મની કંપની છે એમાં પણ એમણે કામ કર્યું. ત્યારબાદ 1995માં તેઓ ઇન્ડિયા આવ્યા. 1995માં ઇન્ડિયા આવ્યા પછી ઇન્ડો જર્મન જોઈન્ટ વેન્ચર તરીકે એમણે એલ્કોમ કંપનીની શરૂઆત કરી, જેમાં તેઓ કાર્યરત છે. આજે આ કંપની હાઈલી રેપ્યુટેડ છે, હાઈ ક્વોલિટીના વિન્ડો ડોર ફોન સિસ્ટમ સપ્લાય કરે છે. એમને સૂર્યશક્તિ ઇન્ક સોલર કંપની ઓફ યુએસએમાં સીઈઓ તરીકે પણ નિમણૂક થઈ હતી. વલસાડ મ્યુનિસિપાલિટી દ્વારા ટેકનિકલ કન્સલ્ટન્ટ તરીકે વલસાડના વોટર વર્ક્સના અપગ્રેડેશન માટે નિમણૂક થઈ હતી. તેમણે આ કામ ઓનરરી કર્યું છે. જર્મનીના મિત્રો સાથે સોલર લિંક સ્ટ્રીટ લાઇટનું ઇનોવેશન કર્યું અને એ માટે જર્મનીએ €1 મિલિયનનું ફંડ આ પ્રોડક્ટ બનાવવા અને એને કોમર્શિયલાઇઝ કરવા માટે આપ્યું. મિત્રો, આટલી મોટી સિદ્ધિ એમણે હાંસલ કરી છે અને આ પ્રોડક્ટ બનાવવા માટે એમને ઇનોવેશન એવોર્ડ પણ મળ્યો છે. પછી તેમને લક્સોઇલ GmbH જર્મનીમાં શરૂ કર્યું અને એમના કો મેનેજિંગ ડાયરેક્ટર પણ બન્યા. 2005થી તેઓ વડોદરાની મુનિ સેવા આશ્રમ સાથે એસોસિએટેડ છે અને વડોદરાની એનર્જી, એન્વાયરમેન્ટ અને એજ્યુકેશન એસોસિએટ સંસ્થાઓમાં અથવા તેના ઓપરેશન માટે કામ કરે છે. તેમના લાઈફનું મિશન છે વર્ક ટુ મેક ઇન્ડિયા અ નેશન વર્થ લિવિંગ ફોર નેક્સ્ટ જનરેશન. મિત્રો, આપણા પછીનું અથવા તો આપણું જે જનરેશન આવી રહ્યું છે એવું શાંતિથી જીવી શકે એ માટે એમણે ઇન્ડિયા માટે કંઈક કરવું છે. તેમણે તેઓને અન્યાય સામે અવાજ ઉઠાવવાનો ગમે છે. વોટર સિક્યુરિટી, ક્લીન સિટીઝ, એજ્યુકેશન ટુ ઓલ વગેરે માટે કામ કરવું ગમે છે, એ એમનો શોખ છે. એમને ગાર્ડનિંગ, ટ્રેકિંગ, રીડિંગ કરવું ગમે છે. મિત્રો, એમનું કાર્યક્ષેત્ર વિશાળ છે. આ તો માત્ર નાનકડી ઝલક છે. એમનો આખો પરિચય આપીશ તો એમના વક્તવ્યથી તમે શું બોલશો? એમને તમને જે આપવું છે તે ક્યારે આપશે માટે હું એમનો આભાર માની મારી વાણીને વિરામ આપું છું. હવે તમે એમને સાંભળશો અને એમના વક્તવ્યમાંથી એમને માણસો કોણ છે તે જાણવાનો પ્રયત્ન કરશો. તમને જરૂર ગમશે. થેન્ક યુ. આજના આપણા પ્રથમ પરામર્શક કંકાવકરજીને પુસ્તક પુષ્પ અને મોમેન્ટો આપીને એમનું સ્વાગત કરે.
આજના સેશનના પ્રથમ પરામર્શક રંગાવકરજીને આપની સમક્ષ પ્રસ્તુત કરતા આનંદની લાગણી અનુભવું છું. તેઓ કરિક્યુલમ ટુ કોર્પોરેટ ટોપિક ઉપર એમના વિચારો રજૂ કરશે. પ્લીઝ રંગાવકર. જોતા મને બહુ આનંદ થાય છે. You have to excuse me, કોઈ વખત ઇંગ્લિશમાં ગુજરાતી હિન્દી નેક્સ્ટ ઇટ ઓકે? નથી સંભળાતું. ઓકે that ઓકે right ઓકે that's fine. 1988 માં અહીંયાથી જ્યારે હું પસાર થયો હતો ત્યારે મને કાયમ સંભળાતું હતું કે આ ગ્રેજ્યુએટ નથી. ત્યારે મને કાયમ થતું હતું કારણ કે હું પોલિટેકનિકમાં ભણેલો હતો. ઇટ વોઝ અ ડિપ્લોમા, ઇટ વોઝ નોટ અ ગ્રેજ્યુએશન. સો દેટ વોઝ અ ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ આઈ હેડ ધેટ. આજે મને સંતોષ થાય છે. આઈ એમ ધ ગ્રેજ્યુએટ કોલેજ ઓવર હિયર વિથ યુ યંગ ગ્રેજ્યુએટ. થેન્ક યુ. ઇટ્સ ફેન્ટાસ્ટિક. This was always my dream, to talk with you young students, because you are the future. And tomorrow's future તમે બનાવશો, that is the future security for our generations. You are going to make India great, you are going to make India proud. How could somebody have a fear of India? કોને સંકોચ થશે ઇન્ડિયા નથી વધવાનું? કે હું તમારા જેવા યંગ લોકોને અહીંયા જોઉં છું ત્યારે આનંદ થાય છે. Professor Dr. Naik, dear faculty members, all respected principals, dear students, Mr. Dpesh is here. I acknowledge and I am really honored, seriously. I am honored to be here and I thank you. મને અહીંયા બોલાવવા બદલ અને મને તમારી સાથે વાત કરવા બદલ એ તક આપી તેના બદલ હું આભારી છું. This world is constantly changing. The education pattern પણ change થાય. That is important. જેમ ડોક્ટર નાયકે કીધું કે પહેલે એવું હતું કે અમે જે ભણાવતા હતા તે ઇન્ડસ્ટ્રીને જરૂર પડે કે ન પડે પણ એ જ કરિક્યુલમ રહેતો. Now it's changing. It's good. તમારા માટે સરસ છે. The school is doing, college is doing a great effort. I really congratulate the college, yeah, કે આટલો સરસ એક પ્રયત્ન તમે જે ચાલુ કર્યો છે. આઈ એમ વેરી હેપી એન્ડ આઈ એમ શ્યોર કે તમને બધાને આનાથી ઘણા ફાયદા થશે. ઇન્ડસ્ટ્રી માટે આ એક બહુ સારો પ્લેટફોર્મ છે જે ઇન્ડસ્ટ્રી કહી શકે સ્ટુડન્ટને કે અમને શું જોઈએ છે. યુ આર ડુઇંગ ગ્રેટ જોબ પણ અમને શું જોઈએ છે. આ જ પ્રયત્ન માટે વી આર ટ્રાઇંગ ટુ ડુ સમથિંગ ઓવર હિયર. આઈ એમ ગોઈંગ ટુ શેર વિથ યુ સમથિંગ. બટ લેટ મી ટેલ યુ સ્મોલ થિંગ. This is a world of interdependence. બધું વસ્તુ જે તમે કરવાના છો, કરતા છો તે એકબીજાથી સંકળાયેલી છે. તમે જે ભણશો તે ઇન્ડસ્ટ્રીને ફાયદો થશે, જે ઇન્ડસ્ટ્રી કરે છે તમને ફાયદો થાય છે. તમે જે આજે કરો છો તે એકબીજાને સોસાયટીને ફાયદો થાય છે. That is very important. It's interrelated. I call this a phenomenal principle over here because the world has changed. Can you imagine? જ્યારે હું જે ગ્રેજ્યુએશન પહેલા જે તમારી જેમ હું બેસેલો હતો જર્મનીમાં 1993, કેટલી વેબસાઇટ્સ હતી તે જમાનામાં? Can you imagine anybody? Only 50. Only 50. ને આજે 10 વાગ્યાથી જે સેશન ચાલુ થયું છે કદાચ 50 તો હમણાં 10 મિનિટમાં જ લોડ થઈ ગયા છે. Can you imagine that? So this is good. This is very good. તમને information on the tip of the tongue મળે છે. Tip of a button. You can find out all over the world. You can relate with each other. But this is also a great responsibility for you. તમારું વર્તન, તમારી કામ કરવાની કાર્યક્ષમતા અને તમારા ડિસિઝન્સ એ બધું રેકોર્ડ થશે.
તમે જુઓ આજનું ફેસબુક છે કે ટ્વિટર છે, એવરીથિંગ ઇઝ ઇન્ટરરિલેટેડ. એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે તમે જે કરો છો તેના પડકાર પાછળના જનરેશન પર ન પડવા જોઈએ. અમારી વસ્તુ રેકોર્ડ કશે થઈ નથી, પણ યુ આર ગોઈંગ ટુ રેકોર્ડ એવરીવેર. ધીસ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટુ સી. તમે સારું કામ કરો છો તે બી રેકોર્ડ થાય છે, ખરાબ કામ કરો છો તે બી રેકોર્ડ થાય છે. સો ટ્રાય ટુ ગેટ ઓલ ધ પોઝિટિવ થિંગ્સ આઉટ ઓફ યુ and reduce the interdependence that is negative. That is very important. તમે આજથી જ શીખી લો, કારણ કે આજે એવું થઈ ગયું છે કે જ્યારે તમે એપ્લિકેશન નાખો છો કોઈ જોબ માટે કોર્પોરેટમાં, તે સ્ક્રીન યુ બિફોર યુ કમ. પહેલે શું થતું હતું? કોઈના ઓળખાણથી કોઈ માણસ આવતો હતો. Now you are the leader. You are the leader and you don't require any influence. તમે જાઓ છો, મે બી યુ પુટ અપ અ પ્રોફાઇલ naukri.com કે તમે ત્યાં તમે જાઓ છો, પણ તમારી જ્યારે પ્રોફાઇલ આવે છે ત્યારે તમે જ્યારે ઇન્ટરવ્યુઅરને ફેસ કરો છો એના પહેલાં તો તમારું સ્ક્રીનિંગ થઈ જાય છે. ત્યારે વોટ આર યોર ફોટોગ્રાફ્સ ઓન યોર ફેસબુક, વોટ આર ઓન ટ્વિટર, ને કે તમારી ઇન્ટરનેટ મીડિયા પર તમારી શું છે પ્રોફાઇલ. યુ સી, એટલે ધીસ ઇઝ અ સિરિયસ થિંગ. જેટલું internet is fun, it's a caution. કારણ કે corporates are looking to that. We want serious people. Serious people who really want to do a good job. અને એના માટે backward integration જે તમે જોશો તો we always screen the people. આ તમારા માટે ઓકે, હું એટલા માટે વેલકમ કે tomorrow you are going to be the next people who are going to join the corporates or any industry or you are going to climb the ladder. ત્યારે આ બધું બેગેજ પાછળ તમને પકડીને નીચે ન લાવે એના માટે હું તમને શેર કરું છું. ઇન માય હોલ જર્ની, મારી સંપૂર્ણ યાત્રામાં હું બે વસ્તુ મારા મેન્ટર પાસે શીખેલો છું. બે વસ્તુ નથી. One is hard work is shortcut to success. That's a very simple lifelong and an old proverb which really stands true. So dream and work to realize the dream. Yeah? તમારા સ્વપ્ન જોવા બહુ ઇમ્પોર્ટન્ટ છે, પણ એના પાછળ કામ કરવું વધારે અગત્યનું છે સ્વપ્નને સાકાર કરવાના માટે. And second, also very important, make excellence a habit. Practice it. What is excellence? Excellence એટલે તમારા કાર્ય તમે જે બી કરો છો તેમાં you go to the top. You do it in the best way as possible and you think દુનિયામાં મારા કરતાં આમાં સારું કોઈ કરી નહીં શકશે. Every job or smallest job, if you think that you can do it the best way possible and nobody else can do it better than me, that is trying to become excellent. So every time if you try this, તમે એકદમ excellence ના પાસે જશો. You will not attain it, but you will always be nearer. 5 વર્ષમાં, 2 વર્ષમાં, 5 વર્ષમાં, 10 વર્ષમાં તમે જોશો તમે એકદમ આગળ વધી ગયા હશો જે તમારા ફ્રેન્ડ્સ હશે, જે તમારા કલીગ્સ હશે તેના કરતાં. Because you have a habit to remain excellent. Yeah? Practice excellence. પહેલી વસ્તુને તમે ચાલશે શબ્દથી હવે દૂર કરો. Now India is 65 years ahead of independence. Yeah? So we have to now compete the world. So this is important. ચાલશે શબ્દ કાઢી નાખો. Go further and have a great self-esteem and go further and attack the world. So this is important. I have made a small presentation here which I would like to share. They are all basics. What I'm going to do is, can we have a presentation start? A first slide please. Yeah, is it okay? This is a presentation where I have 3 topics covered. Very simple. 3 topics. That's it. First is learning and knowledge. Yeah? Okay. English માં કઈ તકલીફ નથી પડતી ને થોડી? English તો શીખવું જ પડશે હવે તમારે. એટલે better try to listen.
a lifelong process. And education is the step to enter into some prescribed format of work. So this is what I'm going to explain. Then I'm going to share with you corporate world solution. Yeah. In the corporate world, how we are going to get ready. Some of the commerce students so final years you know a lot about business, and I'm sure they are check the business corporate skills. But there are some soft skills જે corporate જુએ છે candidates ના માટે કે જેનાથી corporates આગળ આવવાના માટે ટ્રાય કરે છે તે ઇમ્પોર્ટન્ટ છે. So I'm going to share with you. Can we have right? So here hello. Thank you. I just give this way because it's much easier. Thank you. I'll come from there. Okay. The effect of any individual. So here we have a schooling over here. The school chair. Now the college chair. Now in the schooling time, apart from the curriculum, you start with the bonding of the family, character building, religion, courage, himmat, develop પછી તમારી દુનિયા કઈ છે તે તમને ખબર પડે છે સ્કૂલમાં તમારા ફ્રેન્ડ્સ જે તમારા લાઈફ લોંગ રહેવાના છે some of the best friends will be born in the school and they will be with you. Then you know તમારે શું થવું છે, શું કરવું છે, તમને મ્યુઝિકમાં રસ છે કે તમને સાયકલિંગમાં છે કે સ્પોર્ટ્સમાં છે, આ બધી વસ્તુ તમે સ્કૂલિંગમાં જ ડિસાઇડ કરશો. Am I right? Tell me. Yes. Okay. હવે આ વસ્તુ તમે ઇનડાયરેક્ટલી શીખો છો. તમને ભણાવતું નથી કોઈ, પણ તમારા ઇન્ટરેસ્ટ તમે જાતે શીખો છો. There is something else which you learn. Yeah? You gain knowledge and then you also learn over it. Now, બધા જ લોકો તમને એમ કહેશે આ જાણવું જરૂરી છે, આ જાણવું જરૂરી છે, આ જાણવું જરૂરી છે. Everything that is good to learn, good to know, is difficult to learn. That's what I have learned. જે બી વસ્તુ જાણવી જરૂરી છે એને શીખવી બહુ ડિફિકલ્ટ છે. But for that we have schools, right? We have schools, we have colleges. So schools and colleges play a very important role in building your character, in your culture and your knowledge. So in college, what do we do? Yeah? School now very important is the street common sense. I find street common sense as one of the major things what Indians we learn and we shine all over the world. આખા દુનિયામાં ઇન્ડિયન લોકો જે આગળ આવે છે તેનું કારણ આ છે. We have a street common sense. કોની સાથે કેવી રીતે વ્યવહાર કરવો તે બધાથી અગત્યની વાત છે કે આપણે જલ્દી શીખી જઈએ છીએ. જ્યારે આપણે ગમે ત્યાં દુનિયામાં ગમે ત્યાં જઈએ છીએ આ વસ્તુ શીખવાના માટે લોકોને ખબર નથી. કારણ કે આપણે ત્યાં એટલી બધી વિભિન્નતાઓ છે. You know, you talk with lot of people with lot of different customs, culture, પછી social parity, કોઈ ગરીબ છે, કોઈ ઇન્ફ્લુએન્શિયલ છે, એ બધા સાથે કેવી રીતે વ્યવહાર કરવાનો તે નાના છોકરાઓ શીખે છે. That is our positive thing. We should really respect that. And this is where we build up the talent. I find this important thing you should not give up. તમે વિચાર કરજો કે તમે આ શીખેલા છો કે નહીં. Now we come to the college. College is આ બેઝ ઉપરથી તમે you are stepping up one more stone. Yeah? So તમારા ફ્રેન્ડ્સ સાથે તમારો બોન્ડ વધારે થશે. These are going to be good friends. આના પછી ફ્રેન્ડશિપ કરવી બહુ ડિફિકલ્ટ છે. I must tell you that. આના પછીની ફ્રેન્ડશિપ હંમેશા કોઈ ને કોઈ સ્વાર્થના માટે હોય છે. It's a business friendship. It's not real friends. Yeah? So it is for the purpose. These are the real friends. So you better take care. તમારે friends છે that they are really very important for you. Then your character is going
going to be reformed. Character build-up પછી તમને ઇન્ડસ્ટ્રીમાં શું જોઈએ છે એ તમે ધીમે ધીમે સમજતા થાવ છો, તમારી જાતે તમે ચેન્જ કરો. Which is good. Change is inevitable. તમે ચેન્જ સિવાય તમે કંઈ ચેન્જ કરવું જ પડે તમારે. Yeah? Your personality development. અહીંયા તમે વિચાર કરો કે તમારામાં શું લેકિંગ છે. Now this is a good medium. જેમ તમારા કોલેજે આજે વર્કશોપ રાખ્યો છે, every small thing તમે જે શીખો છો તેનાથી તમે તમારી જાતે ચેન્જ કરી શકો છો. What the industry, how the industry is going to run, and what do they expect from me, is what we are going to talk. Then we are building up an interest over here. Our interest kya hai? Commerce, science, yeah. And then our skill build up hai. Commerce ma whether I want to become a chartered auditor or I want to become a research oriented person. Economics, you are widening the knowledge. તમે college ભણાવે છે તે deep માં ભણાવે છે. You are learning what are the basics. અને તમારી જાતે શીખવાનું તમે જો ચાલુ રાખશો તો you are going to widen your knowledge. This is very important આ લાઈફમાં, કારણ કે the world is interdependent. તમે જે કરવાનો છો તો બીજાને ફાયદો થાય છે કે નથી ફાયદો થતો તે તમારે વિચાર કરો. The art of self-learning. Art of self-learning is તમારે શું શીખવું છે તે તમે જાતે શીખવું પડશે. This is art of self-learning. કોલેજમાં તમે શીખો છો. કોલેજમાં you always have a professor જેને તમે પૂછો કે મારે આ શીખવું છે. સ્કૂલમાં તમને કમ્પલસરીલી શીખવવામાં આવે છે. કોલેજમાં you are at a liberty. કોલેજમાં you are taught that art of self-learning. કારણ કે એ તમારા ફિલ્ડમાં તમને પછી કામ લાગવાનું છે. And motivation. તમને આગળ વધવું છે કે નથી? That is important. You want to excel? You want to go up? This is the self-motivation that we are doing. And then you lay a roadmap to the life. We are just doing that learning. પેલા હોળીમાં હલેસા મારવા જેવું છે. જો નદી વહેતી હોય ને નદીની સામે જો તમારે ચડવું હોય તો હલેસા મારવાનું તમે બંધ કરશો તો તમે પાછળ આવશો. એટલે શીખવાનું બધાનો ગેટિંગ નોલેજ લર્નિંગ, you don't stop it. It is a process. Okay? I have here basic things. I must tell you one thing today. You are very, very lucky. As stage पर तुम्हें क्या आ गया तो you are a very lucky people. Okay, just imagine. There are a lot of people who have no education. Yeah, no education. इतना मतलब थोड़ा लोगों ने schooling करी है, आगे नहीं पढ़ा. Yeah, इतना मतलब घना लोगों कॉलेज में गया है पर आगे graduate नहीं किया. And you are the people who are going to become graduates. Can you imagine how lucky you are? You have to really thank you, all your principals, all your teachers, and your family members for getting you there. Yeah, I thank all the faculty members for bringing you there. The teachers have done a great job. Yeah, so you are lucky. So if you are lucky, yeah, you have responsibility. તમારા માટે જવાબદારી છે. તમે જો લકી છો તો તમારા માટે તમને લકી બનાવવામાં બી આવે છે. તમે તો મહેનત કરી છે પણ ઘણા લોકોનો આખર ભોગ છે. એટલે એક તમારી રિસ્પોન્સિબિલિટી છે. એ રિસ્પોન્સિબિલિટી એક્સપેક્ટેશન્સને પૂરા કરવાનો તમારે અથાગ પ્રયત્ન કરવાની જરૂર છે. Because the corporate world is not going to be easy. અને ત્યાં તમારે કોમ્પિટ કરવાનું છે. Please? Yeah? Now education gives you power to follow your heart. તમારે શું કરવું છે તે એજ્યુકેશન કર્યા પછી તમારું પ્રબળ ઈચ્છા તમારી પાસે તમારે આ જ કરવું છે. પણ એની સાથે રિસ્પોન્સિબિલિટી બી આવશે. Yeah? You have to try and be responsible to use it. તમે જે કરો છો તેનાથી કોઈને you try to firstly excel. તમે જે કરો છો તેમાં તમે આગળ વધવાની ટ્રાય કરો ને બીજી કે તેનાથી કોઈ હાનિ ન પહોંચે તેના માટે ટ્રાય કરો. That is important. That's the education for me. See? Now, આજનો ટોપિક છે curriculum to corporate. What is a curriculum? Curriculum. Now, it derives from a word curere. It is a Greek Latin word. જેમ મોટે ભાગના બધા વર્ડ લેટિનમાંથી આવ્યા છે તેમ એ દોડવાના માટે word. Run, to run away. દોડવું. Now, I think so. It may be arrived from a word કે એ જમાનામાં
Yeah, okay. So when you are going to run away, it is meant as curriculum. But in a formal education system, it is a set of courses. જે કોર્સ તમારા માટે બનાવવામાં આવેલો છે, that is the set of courses offered by school or university. કારણ કે a curriculum, getting knowledge is one thing, but a school has to set up a set of courses. So this is also defined as a course of study which student must fulfill. અમુક એક ભણતર તમારે પૂરું કરવું જ પડે, જેનાથી તમે આગળ વધી શકો, જેનાથી તમને એક ડિગ્રી આપવામાં આવે છે. So this is a curriculum. A curriculum is a set of preset formatted education structure. Now it is prescribed online in the education policy of the country. જે curriculum તમે ભણેલા છો, it is the education policy of the country and it is set by the professors. Professor એ રીતે એક એજ્યુકેશન પોલિસીને સાથે સેટ કરીને તમારા માટે એક કોર્સ બનાવ્યો છે. That is what we call as the curriculum, which is going to help you prepare for the life after the college. કોલેજ પછી આગળ શું, એના માટે તમને કામ લાગે કે નહીં, તેના માટે કરિક્યુલમ બનાવવામાં આવ્યો. So are you clear with what is the curriculum? Yeah, you have already studied everything. So now we are going to go to the corporate. Yeah? Now a corporate. Now this is the second part. What is a corporate? Anybody thinks what is a corporate is always a very flashy thing, post go on your office. That is what you have corporate? Do you think? Am I right? Office સરસ હોવી જોઈએ ને કામ કરવાની મજા આવવી જોઈએ. બધા લોકો ત્યાં શું કરતા હશે ખબર નહીં હશે. ક્યાં એવું છે? I don't hear you. Yeah? No. Corporate is a very challenging thing. Very, very challenging. Why? You know, corpus is a Latin word again from where the corporate is formed. Corpus એટલે શું? એક ફંડ ભેગું કરવામાં આવે. કઈ બી વસ્તુને ભેગું કરવામાં આવે જેને કોર્પસ કહેવાય, જેને કેપિટલ કહેવાય. It's called corpus. એટલે એક સેટ ઓફ પૈસા. એ કેપિટલ ઉપરથી you have to run something કે કેપિટલ ઓછું ન થાય પણ એનામાં એડિશન થાય. એનું એક કોર્પસ વધે એના માટે લોકો અથાગ પ્રયત્નો કરે છે. So this is how the corporate world came into existence. So again, incorporated identity. એટલે એક કમિટી પર you can say in a school you have a committee ને કમિટીમાં કોણ માણસ શું કરશે બધા લોકો રજીસ્ટર કરીને ગવર્મેન્ટના રૂલ્સના પ્રમાણે એક બોડી બનાવવામાં આવે છે જે આ કોર્પસને ચલાવશે. So this is what we call it the corporate. Yeah? So main thing is with this corporate you either have a profit making identity કે તમારા profit level છે કાં NGO તરીકે ચલાવવું છે. But basically the reason is the same. You have to manage a fund. So this is the bottom line of the corporate. You have to manage a fund. You have to not let it go down. So bankruptcy thing. Next to go up. Yeah, તમારું corporate મોટું થાય, survive થાય, sustain થાય. So all corporate we always work to make it sustainable. How to remain sustainable? એક કોઈ દાડો કંપની નીચે ન જાય, બેંકરપ્ટ ન થાય, ટકી રહે તેના માટે માણસ જોઈએ I require a good staff and a good knowledge, right? So now you go up. Yeah? So now corporate is governed by the board. Corporate is governed by the board which is appointed by the shareholders. Now I am going to say what is shareholder. We have already learned that everything, but let me come again in the basics. Now let's see. These are some of the entrepreneurs. Yeah? Nana businessmen. They લોકો તમારામાંથી કોઈ હશે, you know, who may come, somebody comes with a great idea. But idea does not help. એટલે you require some other people who come with the money. Yeah? પૈસા લઈને આવે. So here is the mixing of the idea and money. પૈસા એનાથી તમે કોઈ activity for the profit. આ idea
બિઝનેસ સરસ ચાલે છે. If you are a real entrepreneur માં એક you can say they have a risk taking ability. બરાબર છે? They have a ability to expand. તો આ બિઝનેસ સરસ ચાલે છે. જો આટલો જ રહેશે તો વધારે પ્રોફિટ ન થશે. બરાબર છે? You cannot remain small because your costs are increasing. You have to expand. તમને આજે જે પગાર આ વર્ષે મળે છે તો આવતા વર્ષે તમારે વધારે પગાર આપવો પડે લોકોને. એ આપવાના માટે you have to expand. You cannot just say. So you let's expand this business. We go for expansion. Yeah? આ બિઝનેસને આપણે એક્સપાન્ડ કરીએ. તેના માટે શું જોઈએ? We require equity. The equity તો ભાઈ છે નહીં આનામાંથી. Either you go to the bank or you go to the shareholder. You go to the other people. જે લોકોને કહેવાય છે they are the shareholders. So these two people again come together. This was the original owner and then there's some of the people they know shares are there. You go to the capital market, you get money, but that's a different story. બધા તમને બધું ખબર છે. આપણે just simple કહીએ છીએ. If we take the form of bigger business, this business is getting bigger. Yeah? અને તેને ચલાવવા માટે we have board. The board has employees and a board management decisions લેશે. ને એને રાખવા માટે you require a team. Business ને ચલાવવા. So this is the team. Now we have the capital, you have the idea and the management. Three things. Yeah? Here you had the idea and the money. Management was not there. Now you have capital. You have know-how. That is a strong know-how, idea, and you have the strong management. This becomes a corporate. Very simple. કોઈને કોઈ સવાલ છે? I can really reply this. This is very simple. Yeah? Is it clear? We are talking about corporate. Another simple corporate opportunity. All the corporate, the bigger or small, they follow the same principle. Yeah? So this corporate generates a profit and they are going to give back as a dividend. This all you know. They are again also put it into the business so that it can also expand. Yeah? So this is the idea of the corporate. Now what does the corporate require? Corporate now, these are some of the corporate. These are some of the corporate. These are very near to us. Atul, my friends, yeah? These are some of the very big corporates. These are also some of the very prestigious corporates. Here are government corporate bodies. Yeah? Here they are international. This is a non-profit organization, but still a corporate. Corporate with a profit non-profit. This is charity. Here we are a nation, then we have some categories, we have some old names, new names. Then, you know this company? East India Company. Come on, yeah, that's great. Now, that company exists till today. Can you imagine that? From Soros India, from Soros the formation of corporate existed. UK a corporate, એટલું બધું મોટું થઈને તે શેર સેમ પ્રિન્સિપલ ઉપર ચાલતું ને તે આઈને ઇન્ડિયા પર બસો વર્ષ રાજ કરી. You know? So how strong a corporate can become? This is very important to understand. A corporate છે કઈ નહીં. These are all the management and એના માટે skill of the people that make the corporate strong. And you are the people who are going to make any corporate you are going to join strong. તમે જવાના છો કોર્પોરેટ્સમાં અને always try to see કે તમે તમારા કોર્પોરેટને સ્ટ્રોંગ બનાવો. Yeah? Now these are the three people. Tata છે, Hindalco. East India Company બહારથી અહીંયા આવી છે. આ કોર્પોરેટ અહીંયાથી બહારથી આવી. Yeah? ArcelorMittal છે, Hindalco છે, Tata છે. આ ત્રણેયનું અર્નિંગ ઇન્ડિયા કરતા બહાર વધારે છે. So just imagine, 7 વર્ષમાં we made a big difference. Yeah? Indian લોકો બહાર જઈને બી મોટો બિઝનેસ કરતા થઈ ગયા. Because I tell you, ArcelorMittal, Hindalco અને Tata આ ત્રણેય કંપનીમાં બધા મેનેજર્સ ને
વર્ક કરવાના માટે મિડલ મેનેજમેન્ટ પીપલ, they are all from India. They say they are one of the most flexible people and hard-working people, and they need to be trained to make an international excellence. We have some of the fastest built people with the Apple and Microsoft. वो अच्छा टाइम में ये लोगों ने वो मोटू काम कर रहे हैं, वर्ल्ड ओवर में ये लोग एग्जिस्ट किया है. So what is common between all the people? There is something. Can we have one more slide? So corporate have a system. Yeah, this system is exactly what I'm telling you. A system and organized structure. Structure બનાવવાનું એવું છે કે જેના પર આપણે પ્રિડિક્ટ કરી શકીએ કે આવું કરવાથી આવું થશે. That was the difference between maybe 20 years before or 30 years before. 30 વર્ષ પહેલા કેવું હતું, ઇન્ટ્યુશન પર બિઝનેસ કરતા હતા કે ચાલો ને આ બિઝનેસ ચાલશે. આજે પ્રોટેક્શન ઉપર બિઝનેસ થાય છે. આવું કરવાથી આવું થશે તે તમે પહેલે બુક પર તમે લખો છો, તમે પ્લાન બનાવો છો, બિઝનેસ પ્લાન બનાવો છો અને પછી તમે બિઝનેસ કરો છો. આ ડિફરન્સ છે. આજે તમે આ જનરેશનમાં જે છો that you should understand કે એક માણસને બી કંપનીમાં લેવાના માટે we have to write an application કે ભાઈ HR જે છે તમને 10 સવાલ પૂછશે કે શું કામ જોઈએ છે, એ આવવાથી તમારો કેટલો વધશે, કેટલું ઘટશે, કેટલા 10 વર્ષમાં એ એમ્પ્લોયી છે તે કેટલો ફાયદો આપી શકશે, કેટલો નહીં આપી શકશે. એટલે જ્યારે પ્રોફેસર ડોક્ટર નાયક જે કહેતા હતા કે એમકોમ ને MBA ને બધા છોકરાઓને જોબ નથી મળતી કે સેલરી નથી મળતી. So this is a very serious thing. Okay, corporate have become choosy. They want to have excellent people. ને excellent people તો ઘણા હોય છે, પણ એ લોકોને ત્યારે જ માણસો લે છે જ્યારે એ લોકોને જરૂર પડે. એટલે એક માણસ પણ વધારે લેતા નથી. We are forced not to take. કારણ કે માણસની રિકરિંગ કોસ્ટ બહુ હાઈ છે. ઇન્સ્ટેડ ઓફ ધેટ લોકો ઓટોમેટ કરે છે, સિસ્ટમ્સને ઓટોમેટ કરે છે. સો એના માટે there is a race in between, you know. સિસ્ટમ્સને ઓટોમેટ કરશે ને ઓટોમેટ સિસ્ટમ વધારે એફિશિયન્સી આપશે, પછી એને એક્સપાન્ડ કરવાના માટે વધારે માણસોની જરૂર પડશે. It's like a computer software and hardware. Computer becomes stronger and software becomes stronger, computer becomes stronger. એટલે એવું નથી કે humans are going to be irrelevant. They are going to be there, પણ એ લોકોના સ્કિલ્સ વધારવા પડશે. તમારે બધાએ સ્કિલ્સ વધારવા પડશે. That is exactly what we are looking for. એટલે corporate have systems, organized structure with predictable consequences when we exert an effort. કોઈ બી કામ આપણે જ્યારે કરીએ છીએ તે કોર્પોરેટ સ્ટ્રક્ચરમાં ખબર પડે છે કે આ કરવાથી આવું થવાનું છે. That is the only difference between a corporate and non-corporate. Non-corporateમાં ખબર નથી, અમે કહ્યું છે હવે જોઈએ આપણે શું થાય છે. So everybody now have to work in systems. Systems running makes you sustainable. તમને ખબર છે 100 વર્ષ જૂની કંપની ચાલે છે. કેમ ચાલે છે? ટાટાસ આર વર્કિંગ વાય 150 વર્ષથી. There are a lot of companies. Air India has a problem. Air India ના પ્રોબ્લેમ છે તો what do? You stop going to system? No. એના માટે એક સ્ટેપ છે, સિસ્ટમ તો બનાવી છે, then you have to have reform. Yeah? Reform એટલે એક સિસ્ટમને સુધારવાનું. So reform and systems making is a constant process. You cannot stop one another. So we go on with that. Yeah. So what do you have now? તમારા પાસે શું છે? એજ્યુકેશન છે, તમારી પાસે સ્કિલ છે, આવડત છે, તમારી પાસે એક્સપિરિયન્સ છે. જો કોઈએ જોબ કર્યો હશે ઇન બિટવીન તો તમને એક્સપિરિયન્સ મળશે, બરાબર છે? એ તમારી પાસે રેફરન્સીસ છે. હું તો આને ઓળખું છું ને પેલાને ઓળખું છું ને પેલાને ઓળખું છું, યુ નો, ધીસ આર ધ રેફરન્સ. આ બધી વસ્તુ તમારી પાસે છે. તમારી પાસે હિંમત છે, તમારી પાસે સારું કેરેક્ટર છે, બરાબર છે? તમારી પાસે નોલેજ છે, તમારે કોમર્સ નોલેજ તમારી પાસે છે ને તમારી પાસે સેલ્ફ એસ્ટીમ એટલે લઘુતા કરતી ન હોય તેને સેલ્ફ એસ્ટીમ. I don't know what is ગુજરાતી of self esteem. ને માણસને કોઈને લઘુતા કરતી હોય કે કદાચ હું નહીં કરી શકું કે આમ તો I don't know that. Youngsters should never do that. Yeah.
Okay? Now, what a corporate wants? Corporate ના શું જોઈએ? તમારી પાસે તો આટલી બધી વસ્તુ છે. ઓળખાણ છે ને ટેકનિક છે ને સ્કિલ છે આટલું બધું છે. But what a corporate wants? Corporate wants education. That is the first step. Education હશે તો તમને લેશે. કારણ કે કોઈ બી જગ્યાએ HR મેનેજર એમ જ પૂછે કે માણસને નવો લેવાનો તો એના માટે શું હોવું જોઈએ? કોમર્સ ગ્રેજ્યુએટ, સાયન્સ ગ્રેજ્યુએટ, એન્જિનિયર કે શું હોવું જોઈએ? You know? So he says, okay, education. Education હશે તો biodata is passed, you come into that line, you come inside. Then skills. તમને કમ્પ્યુટર આવડે છે, પછી તમને વાતચીત કરવાનો આવડે છે, કોમ્યુનિકેશન સ્કિલ આવડે છે, કોરસ્પોન્ડન્સ, ઇંગ્લિશ, these are all the skills. એક્સપિરિયન્સ છે કે નથી પ્રેફર્ડ? ઓકે, નથી તો બી વાંધો નથી, આપણે શીખવાડીશું. એમ કોર્પોરેટ છે. નોલેજ, કામ કરવું છે, આવડતું છે, બે વસ્તુ છે વેરી ઇમ્પોર્ટન્ટ. કંપની બે જ વસ્તુ રાખ્યા પછી જોશે, કામ માણસને કરવું છે કે કામ આવડતું છે. કામ કરવું છે પણ આવડતું નથી તો એને શીખવાડવામાં આવશે, ટ્રેનિંગ આપવામાં આવશે. કામ કરવું નથી પણ આવડતું છે તો એને મોટિવેટ કરવામાં આવશે. કામ પણ આવડે છે ને કરવું બી છે તે માણસ આગળ વધશે. ને કામ કરવું બી નથી ને આવડતું બી નથી તે માણસને કાઢી નાખવામાં આવશે. This is the corporate simple philosophy of a corporate. Yeah, nothing else. Very simple. એટલે આ મેટ્રિક્સમાં તમે વિચાર કરો કે where you are sitting. બધી સ્કિલ ની આવડતો સ્કિલ તો તમારથી you can acquire the skill. You can train yourself. Yeah. Okay. So એક હિંમત to take up new assignment. Yeah. હું કેવી રીતે કરીશ કેવી રીતે નહીં એ હિંમત તમારામાં ઓલરેડી છે. પણ કોર્પોરેટને જોઈને અંજાઈ નહીં જાઉં. મેં તમને કીધું કોર્પોરેટ ઇઝ નથિંગ જસ્ટ અ ઓર્ગેનાઇઝ સ્ટ્રક્ચર. ઓર્ગેનાઇઝ સ્ટ્રક્ચરમાં તમારે ખાલી કામ કરતા શીખવાનું છે. ધેટ નથિંગ. વોટ ઇઝ કોર્પોરેટ? The organized structure હશે so you will always give a result or the system will force you to make result. System જ તમને કહેશે કે no result આવવાનું છે. Yeah, then apply the personality, of course everybody likes that, and then the speed, absolutely important. Speed is the today's essence of growth. Yeah, can we go on the next slide? So just tips, just some small tips. Positive attitude, that is can do. હું કઈ કરી શકીશ, મારે કરવું જ છે, હું કરી બતાવીશ. આ બધા વસ્તુઓને પોઝિટિવ એટીટ્યુડ તરીકે ગણવામાં આવે છે. This is what every person knows. એક વખત તમે કોર્પોરેટની અંદર આવી ગયા પછી people don't care about what is your education qualification. People just care about how much can you do. તમારે થશે, કરવું છે, આવડશે કે નહીં આવડે તો શીખીશ, આ બધી વસ્તુ સાંભળવા માંગે છે. Then you are punctual, responsible and accountable. Punctual is, I really appreciate Professor Naik has punctually started the function on time. That's great, that's punctuality. તમને અહીંયાથી શીખવાનું આવે. Then your responsibility. તમે જે કામ કરો છો તેનાથી બીજાને ફાયદો કે ગેરફાયદો થાય છે, that is responsibility. અને accountability. તમે તમારા કામના માટે જવાબદાર છો. કંપની અગર તમને જવાબદારીપૂર્વક કામ આપે છે તો તમને એમ બી કહેવામાં આવશે કે તમે આના માટે એકાઉન્ટેબલ. તમે સારું થશે તો તમને યુ આર બીન એવોર્ડેડ, અને ખરાબ થશે તો યુ આર બીન ફાયર્ડ. These are some of the things. You have to remain accountable. જે બધાનું છે તો કોઈનું જ નથી. હું નહીં તો પેલો જોઈ લેશે એવું નથી. The corporates are changing. Corporates want the result. They are compelled to give results. કારણ કે the margins have become very small. You have to expand and work with the less capital. So this is what is important. Try hard and never give up. દર વખતે કોર્પોરેટમાં નવા પ્રોબ્લેમ્સ આવશે. Because systems હંમેશા બનતી જશે. And there will be reform. System બનશે, reform બનશે. But there are always something new. કોઈ નવી મુશ્કેલીઓ જ આવ્યા કરશે. You have to work on it. No system is 100%. That's what we say. But we can always try to near to that. This is very important. Tell the truth and tell the whole truth. You know, I remember મહાભારતમાં જે કીધેલું હતું કે અશ્વત્થામા જીવે છે કે નહીં, અશ્વત્થામા મરી ગયો. So that was a half truth.
કારણ કે એ તમે પછી કહેશો કે બોસનો મૂડ હમણાં નથી બરાબર એટલે હું પછીથી જણાવીશ. We don't want it. We want to listen because we are well prepared for the right answer and the truth. This is the speed. I know. Be fast or be the last. Yeah? कोई भी information तुम्हारे पास हसे तो तुम्हें you cannot sit on the information. You have to act. तुम्हारे यहाँ पर काम करना पड़ता है. पहले आता है कि फाइल में पेपर दबा के रखिए थे. We cannot allow that. Today is all computerized. Today is a workflow basis. Workflow એટલે શું છે ખબર છે? There is a different aspect. Workflow computer system માં એવું આવી ગયું છે કે કાગળ સિવાય કામ થશે ને એક કોઈ પરચેઝ મેનેજર એમ કે છે પરચેઝ વાળાને કે તમે એક ઇન્ડેન્ટ બનાવો તો he will make a indent. The purchase manager પાસે ઓટોમેટિક ઈમેલમાં આવી જશે. Now he has to act to approve it. એટલે ઓટોમેટિક એનો દોર જે પિન પોઈન્ટ થયા કરશે કે ભાઈ મારે એપ્રૂવ કરવાનું છે, મારે એપ્રૂવ કરવા એસએમએસ આવશે ને ઈમેલ આવશે ને you get phone calls, you know, you have to approve it. So you cannot sit on information because that is a law. Sitting on information is a law. So be fast and get organized. Where any job that you are going to do, you have to be organized. So I am sure I want to hear some questions from you. Get organized. That would be great. Yeah? Slide. Yeah. Now this is a small survey, what I have found it on the net. It says 3 out of 4 bosses in Indian industry believe that graduate skills are poor. Now I don't know the depth of this, but skills are not poor. The thing is, what graduate skills શીખે છે એટલે corporate ને જોઈએ છે એ વચ્ચેનો ગેપ બહુ મોટો છે. એટલે I am happy to see કે ગફુર કાકાએ જે ગયા વર્ષે જે ઇનિશિયેટિવ ચાલુ ને આ ચાલુ કર્યું છે, this is closing the gap. તમે કોર્પોરેટમાં જવા પહેલા તમને ખબર હોવી જોઈએ કે કોર્પોરેટને શું જોઈતું છે. જે તમે ડાયરેક્ટલી કોર્પોરેટમાં ઇન્ટરવ્યુ ફેસ કરવા માટે જાઓ છો તો તમને ખબર જ નથી એમને શું જોઈએ છે. So you all talk parallel. So this is the bridging the gap. The gap has to be narrowed. એના માટે, but this is the survey. People think that, but it's not depressing. Now you have a right attitude. You have to learn. Be prepared. Be prepared before going. વાંચવાનું વધારે કરો. Please. Now this is very important. This is get ready and focus on your target. Yeah, તમારે શું થવું છે? This is the time for you to focus on last year. તમારે આગળ જવું છે. This is the time to focus. Believe in systems. તમારી નવી દુનિયા સિસ્ટમ્સ પર ચાલશે. ઇન્ટ્યુશન ઉપર નહીં. મને લાગે છે કે આ બિઝનેસ સારો ચાલશે એટલે બિઝનેસ ચાલશે એવું નથી. You have to believe in systems. એટલે get to work in systems and organized structures. If systems are inefficient, so there are reforms. Systems ને સારી બનાવવાની વાત જ્યારે આવે છે એને રિફોર્મ કહેવામાં આવે છે. એ કોન્સ્ટન્ટ પ્રોસેસ છે મેનેજમેન્ટમાં. તમે જે વિચાર કરો છો તે બીજાની સાથે સહમત થવું કે નહીં થવું, તમે યુ બિલીવ ઇન યોરસેલ્ફ. યુ કેન ઓલ્સો હેવ ડિફરન્ટ સોલ્યુશન્સ. પણ એ ડિફરન્ટ સોલ્યુશન્સ પર તમે હોમવર્ક વધારે કરો છો ને પોતાની જાતને માનો છો કે વોટ યુ આર ટેલિંગ ઇઝ રાઇટ એન્ડ so you should have that courage to tell that in front of your manager. Because these are the people, they look future leaders. So think differently. If you have leadership ability, you stick to that. Think differently and develop that ability. Add value. હું જે કામ કરું છું તેનાથી કોર્પોરેટ ને મારી ઓફિસ ને